હાય ફ્રેન્ડ્સ, આઈ હોપ તમે મજામાં હશો. આપણે આજે શરદ પૂર્ણિમા નિમિત્તે ખવાતા ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવા દૂધ પૌવા બનાવવાના છીએ. દૂધ પૌવા મારા તો ખૂબ જ ફેવરેટ છે. તમારામાંથી કોના ફેવરેટ છે મને ચોક્કસથી જણાવજો. આ દૂધ પૌવા બનાવવામાં કોઈ ખાસ ટિપ્સ અને ટ્રિક્સ નથી હોતી, પરંતુ એક બે ટિપ્સ છે જે ફોલો કરીને આપણે ખૂબ જ સરસ એવા દૂધ પૌવા રેડી કરવાના છે. અને જો દૂધ પૌવા તમને નહીં ભાવતા હોય ને તો પણ ભાવતા થઈ જશે એવા ખૂબ જ સરસ અને ટેસ્ટી એવા દૂધ પૌવા બનીને તૈયાર થશે. તો દૂધ પૌવા બનાવવા માટે હું 700 ml દૂધ લેવાની છું. તેની સામે મેં અહીંયા એવી નાની એવી વાટકી આવે છે એ ભરીને પૌવા લીધા છે, એ 1 કપ જેટલા. તો પૌવાને આપણે સારી રીતે ચાળીને સાફ કરી દેવાના છે. જે ચોખ્ખા આપણે બટેકા પૌવા બનાવવા માટે જે પૌવા લઈએ છીએ ને તે જ પૌવા લીધા છે. હવે પૌવાને સારી રીતે ધોઈને સાફ કરવા તો ખૂબ જરૂરી છે, જેનાથી એના બધું કચરું નીકળી જાય ને આપણા પૌવા ધોઈને સરસ સાફ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધા પૌવાને સરસ રીતે સાફ કરી દેવાના છે. દૂધ પૌવા આપણે બનાવીએ છીએ ને ત્યારે ઘણીવાર એવું થતું હોય છે કે અમુક લોકોને નથી ભાવતા હોતા. એનું કારણ એ છે કે પૌવાનો ટેસ્ટ ફીકો લાગતો હોય છે. કાંઈ ટેસ્ટી ખાસ પૌવા લાગતા નથી. આજે આપણે ટેસ્ટી લાગે એવા પૌવા બનાવવાના છે. તો તેના માટે ટેસ્ટી કેવી રીતે લાગશે, તો તેના માટે આપણે અહીંયા હું 1 કપ દૂધ લઈ રહી છું, જે થોડું ગરમ છે. અને આપણે આ દૂધ છે એમાં હવે ગળપણ માટે 2 ચમચી ખાંડ એડ કરવાની છે. આ રીતે હું પહેલાં દૂધ પૌવા બનાવતી ને તો મારા ઘરમાં પણ બધાને નહોતા ભાવતા, કેમ કે છે ને એ પૌવા નાખવાથી એકદમ ઠીક થઈ જતા હતા. શરૂઆતમાં તો મને એવું લાગે કે બરાબર છે, સ્ટ્રક્ચર એનું બરાબર છે, પરંતુ જ્યારે 5-6 કલાક થાય, ઠંડા કરીને જ આપણે ખાવાના હોય છે ને, તો થોડી વાર લાગે. 5-6 કલાક થાય ને પછી એકદમ ઠીક થઈ જતા અને ખાવાનો પૌવાનો જ ટેસ્ટ આવે. અને પૌવા પણ કેવા ફીકા લાગે, મીઠાશ વગરના એવા બનતા હતા. તો પછી મને એમ થયું કે આવું તો ના ચાલે, ચલો ને કંઈક આઈડિયા કરીને કંઈક બેસ્ટ રીતે ટ્રાય કરીએ. તો આ રીતે મેં ઇલાયચીનો પાવડર દૂધમાં 1 કપ દૂધ ગરમ લીધું, તેમાં ખાંડ અને ઇલાયચીનો પાવડર નાખીને મિક્સ કરી લીધું. હવે આપણે જે પલાળીને તૈયાર કર્યા હતા ને પૌવા, ધોઈને સાફ કરીને, તે પૌવા આપણે આ દૂધમાં ઉમેરી દેવાના છે. આ ટ્રીકથી જ આપણા પૌવા ખૂબ જ સરસ બનશે. દૂધ પૌવા જે નહીં ખાતા હોય ને એને પણ ભાવશે એવા બનશે. અને શરદ પૂનમ નિમિત્તે તો દૂધ પૌવા ખાવા જ જોઈએ. કોઈ પણ ફેસ્ટિવલ આવે ને તેની પાછળ ગમે તે વસ્તુ ખાવાનું મહત્ત્વ હોય છે ને, તો તેની પાછળ વૈજ્ઞાનિક કારણ પણ રહેલું હોય છે. તો આ રીતે આપણે બનાવશું ને તો બાળકોથી માંડીને મોટા બધા જ ખાશે. મારા ઘરમાં તો શરદ પૂનમ સિવાય પણ બનતા રહે છે. અને જ્યારથી હું આ રીતે બનાવું છું ને ત્યારથી જ બધાને ખૂબ જ ભાવતા થઈ ગયા છે. તો હવે અહીંયા આપણે ડ્રાયફ્રૂટ્સ કટ કરી લેવાનું છે, રફલી ચોપ કરવાનું છે. સિમ્પલ દૂધ પૌવા બનાવીને તોય ચાલે, પરંતુ થોડા ડ્રાયફ્રૂટ્સ પૌવા સાથે ખાવામાં આવે છે તો ટેસ્ટ સારો લાગે છે. માટે હું થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી રહી છું. આપણી ચોઈસ પ્રમાણે નાખી શકાય છે, ના નાખવા હોય તો પણ ચાલે છે. અહીંયા મેં બદામને પલાળી લીધી હતી, તેની સ્કીન ઉપરની કાઢી નાખી અને પછી તેને હું ચોપ કરી નાખું છું, પાતળી સ્લાઇસ કરી નાખું છું. આ રીતે આપણે દૂધ પૌવા બનાવીશું ને તો આપણા પૌવા જરા પણ થીક નહીં થાય અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. મિત્રો, તમને મારી માહિતી સારી લાગતી હોય તો મારી ચેનલ કાઠિયાવાડી ચટાકાને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી સરળ માહિતી આપના સુધી પહોંચતી રહે. તો આપણે આ રીતે ડ્રાયફ્રૂટ્સનું કટિંગ કરી દેવાનું છે. અને કટિંગ કરી આપણે અહીંયા મેં 700 ml જેટલું દૂધ ગરમ કરવા મૂક્યું છે. આપણે દૂધ ગરમ કરવાનું છે સારી રીતે અને હલાવતું જવાનું છે. ફૂલ ફેટ દૂધ લેવાનું છે, જાડા તળિયાવાળી કડાઈ લેવાની છે અને તેને હલાવતું રહેવાનું છે. જો આપણે કોઈ કામ કરતા હોય તો આપણે આ રીતે ચમચો મૂકી દઈએ ને અને ગેસની ફ્લેમ ધીમી કરી નાખવી તો આપણું દૂધ ઉભરાતું નથી. અથવા ચમચો ના મૂકવો હોય તો કોઈ નાની વાટકી અંદર મૂકી દેવાની, તો પણ આપણું દૂધ ઉભરાતું નથી. અને આપણે દૂધને આ રીતે ધીમે હલાવતું રહેવાનું છે અને જે મલાઈ ઉપર વળે છે એને અંદર મિક્સ કરતું રહેવાનું છે. મિત્રો, શરદ પૂનમ નિમિત્તે આપણે દૂધ પૌવા ખાતા હોઈએ છીએ, પણ આપણને એમ થાય છે કે કંઈ બનાવવા નથી, પરંતુ દરેક ફેસ્ટિવલ પાછળનું વૈજ્ઞાનિક કારણ છે. શરદ પૂનમ નિમિત્તે દૂધ પૌવા તો ખાવા જ જોઈએ.
જે આપણો ભાદરવા મહિનામાં પિત્ત વધી ગયો હોય છે તે પિત્ત ઘટાડવામાં પણ દૂધ પૌવા આપણને મદદરૂપ કરે છે અને શીતળતા આપે છે, શરીરને શીતળતા આપે છે. જે શરીરમાં એસિડિટીનો ઉપદ્રવ થયો હોય, ગરમી હોય તો એ બધું દૂર કરી અને આપણા શરીરને અનેક રોગોમાંથી રાહત આપે છે આ દૂધ પૌવા. તો ચોક્કસથી, અને એમાંય ટેસ્ટી એવા દૂધ પૌવા મળી જાય તો શું ઘટે. માટે આ રીતે આપણે દૂધ પૌવા બનાવીને ચોક્કસથી આપણે અને આપણા ઘરનાને આ રીતે આપણે ખવડાવવા જ જોઈએ. તો હવે આપણે આપણું દૂધ થોડુંક ઓલમોસ્ટ થઈ જવા આવ્યું છે, તો આપણે તેમાં ડ્રાયફ્રૂટ જે એડ કરવાના છે બધા કરી દીધા છે. હવે આપણે જેથી ડ્રાયફ્રૂટ સોફ્ટ થઈ જાય અને ખાવાની મજા આવે. તો આ રીતે આપણે તેને હલાવશું અને થવા દઈશું. ત્યારબાદ આપણે છેલ્લે 2 ચમચી ખાંડ નાખી દેવાની છે. મિત્રો યાદ રહે કે ખાંડ આપણે પૌવા પલાળ્યા છે ને તેમાં પણ નાખી છે, તો વધારે ખાંડ ના પડી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા મેં 2 ચમચી ત્યારે નાખી હતી, અહીંયા મેં 2.5 ચમચી જેટલી ખાંડ અહીંયા નાખી છે. તો આ રીતે હલાવતા રહેવાનું છે. ખાંડ આપણે છેલ્લે જ એડ કરવાની છે, પહેલાં એડ કરવાની નથી, જેથી આપણું દૂધ સરસ રીતે ઉકળી જાય. હવે ખાંડનું તરત જ ઓગળી જશે, ગરમ છે દૂધ એટલે જે ખાંડનું પાણી થશે તે ખાંડનું પાણી બળતા બહુ વાર નહીં લાગે, 3-4 મિનિટમાં ખાંડનું પાણી બળી જાય છે. તો આ બધું જ ખાંડનું પાણી આપણે બળી જાય ત્યાં સુધી હવે આપણા દૂધને ઉકાળવાનું છે. ત્યારબાદ આપણે થોડી એલચીના દાણા નાખી દઈશું. જો તમને જાયફળ ભાવતું હોય ને તો જાયફળ પણ ઉમેરી શકાય છે. મારા ઘરમાં જાયફળ કોઈને નથી ભાવતું માટે હું નથી નાખી રહી. તો મિત્રો આ રીતે આપણે હલાવતા જઈશું ને ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. તો મને કમેન્ટમાં જણાવજો કે આના પહેલાં તમારાથી પૌવામાં જાડા થઈ જતા કે નહીં, થિકનેસ વધી જતી હોય. શરૂઆતમાં આપણને લાગે કે બરાબર છે પણ પાછળથી બહુ જ થીક થઈ જાય, એવું થાય છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી જણાવતો. મારી જોડે તો થતું હતું પણ હવે નથી થતું. તો આ રીતે આપણું દૂધ ઉકળીને સરસ રીતે રેડી છે અને પલાળેલા આપણા પૌવા પણ રેડી છે. જો આ રીતે આપણે પૌવા પલાળી દઈશું ને તો પૌવામાં એક મીઠાશ આવી જાય છે અને પૌવા દૂધમાં પલ્લે છે, ખાંડવાળા દૂધ છે એમાં પલ્લે છે, તેથી એનો જે સ્વાદ છે ને એ ખૂબ જ સરસ લાગતો હોય છે. ઘણીવાર આપણે ધાબામાં મૂકવાની, ખરેખર તો દૂધ પૌવા શરદ પૂનમના દિવસે ધાબા ઉપર મૂકી ચંદ્રનો પ્રકાશ અંદર આવવા દેવામાં આવે છે ને ત્યારબાદ આરોગવામાં આવે છે. પણ ઘણીવાર આપણી અસગવડતા હોય તેના કારણે આપણે ઉપર ના પણ મૂકી શકીએ તો ફ્રીજમાં મૂકી દઈએ છીએ. તો આ રીતે અલગથી દૂધ અને અંદર 2-3 ચમચી પૌવા નાખી દેવાના ફ્રીજમાં મૂકીને, અને આ રીતે આપણે આરોગવાનું છે. જો અસગવડતા હોય અને ધાબા પર મૂકી શકાય તેવું ન હોય તો આ રીતે ફ્રીજમાં મૂકીને પણ આ રીતે પૌવા અલગથી અને દૂધ અલગથી બંને અલગથી આ રીતે નાખીને સર્વ કરવાનું અને ખાવાની ખરેખર ખૂબ જ મજા આવે છે. ટેસ્ટ પણ ખૂબ જ છે. ખરેખર બાળકો આવી વસ્તુ નથી ખાતા હોતા પણ બાળકોને આપશો ને તો પણ મસ્ત લાગશે. મારા ઘરમાં તો મારો બાળક પણ આ વાટકી ભરીને દૂધ પૌવા ખાઈ જાય છે અને તેને ભાવે છે પણ ખૂબ જ સરસ. તો આ રીતે આપણે આપણા દૂધ પૌવા રેડી કરીએ છીએ. તો તમે પણ રેડી કરજો અને મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી કહેજો કે તમારાથી કેવા બને છે દૂધ પૌવા. જો આપણે તેને ધાબા પર મૂકવા છે ચંદ્રના પ્રકાશમાં તો બપોરે બનાવી દેવાના છે અને સાંજે આપણે આ રીતે પૌવા એડ કરી દઈશું અને 3-4 કલાક ધાબા પર રહેવા દઈશું ને તો પણ આપણા પૌવા દૂધ નહીં શોષે, કેમ કે દૂધ અગાઉથી પૌવાએ શોષી લીધું છે. જેટલું શોષાવાનું છે તેટલું શોષાઈ ગયું છે, એટલે તો પણ આપણું દૂધ પૌવા થીક નહીં બને અને આટલા જ સરસ રહેશે. તેને કાણાવાળું ઢાંકણ કે કોઈ કપડું ઢાંકીને ચંદ્રની ચાંદની નીચે રહેવા દેવાનું છે અને તે પણ ખૂબ જ શીતળતા આપે એવા આપણા દૂધ પૌવા ખૂબ રેડી થાય છે, જે શરીર માટે ખૂબ જ ઉપયોગી છે, હેલ્ધી છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આવતા નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.